कांग्रेस ना पूर्व अध्यक्ष राहुल गांधी फरी एक बार विदेश की धरती पर आपेला निवेदन नो विवाद छेड़ियो छे। आ मुद्दे पीएम मोदी राहुल पर पलटवार कर्यो छे। राहुल गांधी अमेरिका ना कैलिफोर्निया ना एक कार्यक्रम में भाग लीधो हतो। राहुल गांधी देश ना अन्य सड़कता प्रश्नों थी ध्यान अन्यत्र करवा माटे नवू संसद बनावानो होवानो आक्षेप कर्यो हतो। सांभळो राहुले कैलिफोर्निया मां शुं कह्युं। पार्लियामेंट हाउस, दीज आर डिस्ट्रेक्शन्स। द रियल इश्यूज इन इंडिया आर अनएम्प्लॉयमेंट, प्राइस राइज, स्प्रेड ऑफ एंगर एंड हेट्रेड, प्राइस ऑफ एजुकेशन, प्राइस ऑफ हेल्थ केयर, दीज आर द रियल इश्यूज। बीजेपी कांट रियली डिस्कस देम, सो देन दे हैव टू डू द होल स्केप्टर थिंग। राहुल गांधी ना निवेदन पछी देशभरमां विवाद छेड़ायो छे। केंद्रीय मंत्री अनुराग ठाकुरे तेमना पर पलटवार करता कहूं, राहुल गांधी सरकारनो विरोध करता करता देशनो पण विरोध करी रह्या छे। बीजी बाजू वडाप्रधान नरेन्द्र मोदीए पुष्करमां तेमनी मुलाकात दरमियान राहुल गांधी पर पलटवार कर्यो छे। भारत को नया संसद भवन मिला है, आपको गर्व हुआ कि नहीं हुआ? लेकिन कांग्रेस और इसके जैसे कुछ दलों ने इस पर भी राजनीति का कीचड़ उछाला। प्रधानमंत्री नरेंद्र मोदी राजस्थान में चूंटणी प्रचार शुरू कर दीधो। जनसंपर्क अभियान में पीएम मोदी कांग्रेस और विपक्षों ने आड़े हाथ लीधा था। केंद्र सरकार ना नव वर्ष पूर्ण थवाना अवसर पर जनसंपर्क अभियान की शुरुआत करवा अजमेर पहुंचेला पीएम मोदी कहूं हतु कि नवनिर्माण नो आ समयगाळो चाली रह्यो छे। 2014 पहला देशभर में लोग भ्रष्टाचार विरुद्ध रस्ता पर उतरी आया था। मोटा शहरों में रोज आतंकवादी हुमला थता हता। कांग्रेस सरकार सरहद पर रोड बनावता डरती हती। कांग्रेस एवी पार्टी छे जे विकासना कामों में 85% कमीशन मेळवे छे। पीएम मोदी कहूं हतु कि कांग्रेसे लूटफाट में कोईनी साथे भेदभाव करती न हती। गरीब होय, वंचित होय, आदिवासी होय, दलित होय, लघुमती होय, ते बधाने समान रीते लूटे छे। कांग्रेसे करोड़ों महिलाओं अने बाळकोनी साथे रमत रमी। ज्यारे कांग्रेसनी सरकार हती त्यारे देशमां रसीकरणनो व्याप मात्र 60% सुधी पहोंच्यो हतो। त्यारबाद 100 માંથી 40 મહિલા અને બાળકો એવા હતા કે જેમને જીવન બચાવતી રસી ન મળી શકી। જાહેરસભા પહેલા પીએમએ પુષ્કરના બ્રહ્મા મંદિરમાં પૂજા કરી હતી। પૂજારીઓએ પાઘડી પહેરાવી અને તેમનું સ્વાગત કર્યું હતું। ज्ञानवापी केस में इलाहाबाद हाईकोर्टे हिंदू पक्ष माटे राहतपूर्ण आदेश आप्यो छे। उत्तर प्रदेश माथी मोटा समाचार सामे आव्या छे। ज्ञानव्यापी केस में हिंदू पक्ष ने मोटी राहत मिली छे। इलाहाबाद हाईकोर्टे ज्ञानव्यापी परिसर में आवेला श्रृंगार गौरी और देवताओं की मूर्ति की नियमित पूजा अर्चना करवानो अधिकार मांगती हिंदू पक्ष की अरजी ने सांभळवा योग्य मानी छे। आ साथे कोर्टे मस्जिद कमिटी की अरजी फगावी दीधी छे। अल्लाहाबाद हाईकोर्टे अंजुमन इंतजामिया मस्जिद कमिटी ने मोटो झटको आप्यो छे। अल्लाहाबाद हाईकोर्टे पण मुस्लिम पक्षना वांधाने फगावी दीधो छे। हाईकोर्टना आ निर्णय बाद नियमित पूजानी मांग करती अरजी पर सुनावणीनो मार्ग मोकळो थई गयो छे। हवे जिल्ला कोर्टे श्रृंगार गौरीनी पूजानी मांगनी अरजी पर सुनावणी करशे। जस्टिस जे मुनीरनी सिंगल खंडपीठे बुधवारे आ चुकादो आप्यो हतो। दलीलों पूर्ण थया बाद कोर्टे 23 ડિસેમ્બર 2022 रोज निर्णय सुरक्षित राख्यो हतो। उल्लेखनीय छे कि मस्जिद कमिटीए जिला न्यायाधीशना निर्णय ने कोर्ट में पड़कार्यो हतो। श्रृंगार गौरी केस में राखी सिंह और अन्य 9 लोगों द्वारा वाराणसी कोर्ट में सिविल दावाओं दाखिल कराया था और जे रद्द थता जस्टिस इंतजामिया कमिटीए हाईकोर्ट में अरजी करी हती। एआईएमआईएमना सांसद असदुद्दीन ओवैसीए भाजप ने चैलेंज आपी छे। एटलू ज नहीं, तेमणे विपक्षी एकता पर पण तंज कस्यो छे। भाजप ने चैलेंज आपता असदुद्दीन ओवैसीए कह्युं कि जो तमे ओल्ड हैदराबाद तरफ नजर पण करी तो खैर नथी, अमे कई बंगड़ियो नथी पहेरी। एआईएमआईएम ना सांसद असदुद्दीन ओवैसीए तेलंगाणामां निवेदन आप्युं छे। सदाशिव पेटमां एक रेलीने संबोधित करती वखते तेमणे कह्युं कि भाजपने तो बस लोकोने मात्र तोड़ता आवडे छे, पण जो भाजपे ओल्ड हैदराबाद तरफ जोयुं तो अमे पण कई बंगड़ियो नथी पहेरी। તેમણે એ પણ કહ્યું કે જ્યારે 1992માં સુપ્રીમ કોર્ટના આદેશની વિરુદ્ધ બાબરી મસ્જિદને શહીદ કરી નાખી, 5-6 લાખ લોકોએ મસ્જિદને તોડી નાખી, તમે તોડવામાં એક્સપર્ટ છો, આવો સત્તામાં આવવાની રાહ શું કામ જુઓ છો? તમે માત્ર તોડી શકો છો, જ્યાં જુઓ ત્યાં તમે તોડવાનું કામ કરો છો। આટલેથી જ ન અટકતા તેમણે વિપક્ષી એકતા પર પણ અનેક સવાલ ઉઠાવ્યા। તેમણે વિપક્ષી એકતા માટે પ્રયત્નશીલ નેતાઓને કહ્યું કે જો આ જ રીતે ઝુમરી તલૈયા કરતા રહેશો તો ભાજપને હરાવવાનું ભૂલી જવું પડશે। આ તરફ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પહેલવાનોને સમર્થન આપતા કહ્યું કે ગંભીર આરોપો છતાં બ્રિજભૂષણસિંહની ધરપકડ કેમ નથી થઈ રહી।
ભારતીય કુસ્તી સંઘના અધ્યક્ષ બ્રિજભૂષણ શરણસિંહ સામે કુસ્તીબાજો છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ દરમિયાન પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી કુસ્તીબાજોને ન્યાયની માંગ સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા. મમતા બેનર્જીએ કોલકાતામાં તૃણમૂલ કોંગ્રેસ દ્વારા પહેલવાનોના સમર્થનમાં આયોજિત રેલીમાં હાજરી આપી હતી. રેલીમાં મમતા બેનર્જીએ વી મોન્ટ જસ્ટિસના પોસ્ટર સાથે ભારતના કુસ્તીબાજોને ન્યાય અપાવવાની માંગણી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અમને અમારા કુસ્તીબાજો પર ગર્વ છે. મમતા બેનર્જીએ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું કે આટલા ગંભીર આરોપો છતાં બ્રિજભૂષણસિંહની ધરપકડ કેમ કરવામાં નથી આવી રહી. પહેલવાનોના સમર્થનમાં યોજાયેલી તૃણમૂલ કોંગ્રેસની રેલી હાજરાથી શરૂ થઈને રવિન્દ્ર સદન ખાતે સમાપ્ત થઈ હતી. મહત્વનું છે કે પહેલવાનો છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી ધરણા કરી રહ્યા છે, ત્યારે ગઈકાલે ગંગા નદીમાં મેડલને પધરાવવા માટે પણ પહોંચ્યા હતા. જોકે ખેડૂત નેતા નરેશ ટિકિત અને અન્ય આગેવાનોએ સમજાવ્યા બાદ કુસ્તીબાજોએ તેમની આ યોજના મોકૂફ રાખી અને સરકારને 5 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. રાજકીય નેતાઓ સોશિયલ મીડિયા પર પણ વાક પ્રહાર કરવાનું ચૂકતા નથી. કોંગ્રેસ અને સ્મૃતિ ઈરાની વચ્ચે ટ્વિટર વોર શરૂ થઈ ગયું છે. કોંગ્રેસે સ્મૃતિ ઈરાની પર કરેલા ટ્વીટ બાદ વિવાદ સર્જાયો છે. કોંગ્રેસના આધિકારિક ટ્વિટર હેન્ડલ પર એક પોસ્ટ કરવામાં આવી જેમાં સ્મૃતિ ઈરાની મિસિંગ કરીને ફોટો મૂકવામાં આવ્યો. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી સ્મૃતિ ઈરાની ખોવાયેલા છે તેવી પોસ્ટ કોંગ્રેસના ટ્વિટર આઈડી પરથી કરવામાં આવી, ત્યારે સ્મૃતિ ઈરાનીએ પણ કોંગ્રેસને સોશિયલ મીડિયા પર જ વળતો જવાબ આપ્યો. સ્મૃતિ ઈરાનીએ ટ્વીટ કરતા કહ્યું કે હે દિવ્ય રાજનૈતિક પ્રાણી, હું સિરસિરા ગામ, વિધાનસભા સલોન અને લોકસભા અમેઠીથી ધુરનપુર જવા નીકળી છું. જો તમે પૂર્વ સાંસદને શોધી રહ્યા છો તો તમે અમેરિકામાં સંપર્ક કરો. સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીના વિદેશ પ્રવાસને લઈને પ્રહાર કર્યા છે. સંસદીય વિસ્તારમાં કંઈ ઉકાળી ન શકનાર રાહુલ વિદેશમાં જઈ ભારતનું અપમાન કરે છે. તો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે વધુ એક હિતલક્ષી નિર્ણય કર્યો છે. કેન્દ્રીય કેબિનેટે આજે અન્ન સંગ્રહ યોજનાને લીલી ઝંડી આપી દીધી છે. કેન્દ્ર સરકારની આજે યોજાયેલી કેબિનેટની બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે માહિતી આપી હતી. અનુરાગ ઠાકુરે જણાવ્યું કે સહકારી ક્ષેત્રમાં વિશ્વની સૌથી મોટી ખાદ્ય સંગ્રહ યોજનાની મંજૂરી પર નિર્ણય લેવાયો છે. હાલમાં કુલ 1450 લાખ ટનની સંગ્રહ ક્ષમતા છે, જે વધારી અને જેમાં લગભગ 1 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આ યોજના હેઠળ દરેક બ્લોકમાં 2000 ટન અનાજ સંગ્રહના ગોડાઉન બનાવાશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે આગામી 5 વર્ષમાં સહકારી ક્ષેત્રમાં સંગ્રહ ક્ષમતામાં ઝડપથી વધારો કરાશે અને આ પછી સંગ્રહ ક્ષમતા 2150 લાખ ટન થશે. અનુરાગ ઠાકુરે આ યોજનાને વિશ્વની સૌથી મોટી ફૂડ સ્ટોરેજ સ્કીમ ગણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે સરકારનું આ પગલું અન્નનો બગાડ અટકાવશે, કારણ કે હાલમાં દેશમાં મોટા પ્રમાણમાં અનાજનો સંગ્રહ ક્ષમતાના અભાવે બગડી જાય છે અને તે અટકશે અને આયાતની નિર્ભરતા ઘટશે. ગ્રામીણ વિસ્તારોમાં અનાજ સંગ્રહ ક્ષમતાના વિકાસને કારણે ગ્રામીણ લોકો માટે રોજગારીની તકો પણ ઉભી થશે. ઝારખંડની રાજધાની રાંચીમાં સ્થિત યશ મોડલિંગ કંપનીના માલિક પર લવ જેહાદનો આરોપ લાગ્યો છે. આ આરોપ અન્ય કોઈએ નહીં પરંતુ અહીં મોડલિંગની ટ્રેનિંગ લેવા આવેલી યુવતીએ લગાવ્યો છે. વાસ્તવમાં બિહારની રહેવાસી માનવી રાજ ઝારખંડના રાંચી આવી હતી. તે રાંચીની એક ગ્રુમિંગ સંસ્થામાં જોડાઈ આ સંસ્થાના માલિક સાથે માનવીને મિત્રતા બંધાઈ ગઈ. સંસ્થાના માલિકે પોતાનું નામ યશ જણાવ્યું હતું. તે માનવી સાથે લગ્ન કરવા માંગતો હતો, આ માટે તેણે માનવીને પ્રપોઝ કર્યું. ત્યારે માનવીને ખબર પડી કે તે જેને મિત્ર માની રહી છે તે તેની સાથે ખોટું બોલ્યો છે. યશનું સાચું નામ તનવીર અખ્તર ખાન હતું. માનવીને જાણ થઈ તો તેણે મિત્રતા તોડી નાખી. તનવીરે તેના પર લગ્ન કરવા અને ધર્મ બદલવા માટે વધુ દબાણ શરૂ કર્યું. તનવીરે માનવીના અંગત ફોટો વાયરલ કરવાની ધમકી આપીને લગ્ન માટે દબાણ કરવાનું શરૂ કર્યું. કંટાળીને માનવી રાંચી છોડી મુંબઈ શિફ્ટ થઈ ગઈ, પરંતુ તનવીરે અહીં પણ તેનો પીછો કર્યો. અંતે માનવીએ તનવીર વિરુદ્ધ વર્સોવા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવ્યો છે અને હવે પોલીસ એક્શનમાં આવી છે.